Morning, students. I welcome you all to our technical communication skills session again. In the last session, students, we were doing chapter number 8. Today, also, we are doing chapter number 8. But this chapter has two parts. It is divided into two parts. First is interviews, and second is meetings. તો એમાંથી આપણે સૌથી પહેલો પાર્ટ ઇન્ટરવ્યૂઝ લાસ્ટ સેશનમાં કમ્પ્લીટ કર્યો. આજના સેશનમાં આપણે મીટિંગ્સથી ચાલુ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે મીનિંગ એન્ડ ડેફિનેશન સમજીએ. Meeting is an effective and important tool in the communication process. Meeting enables face-to-face contact of a number of people at the same time. Meeting enables face-to-face contact of a number of people at the same time. Many meetings take place in business organization for various purposes. મીટિંગ જે છે એ કમ્યુનિકેશન માટેનો ખૂબ જ ઇફેક્ટિવ અને ઇમ્પોર્ટન્ટ ટૂલ છે. આનાથી ફેસ ટુ ફેસ તમે ઘણા બધા માણસોની સાથે એક જ ટાઈમે તમે થઈ શકો છો અને કમ્યુનિકેટ કરી શકો છો. બિઝનેસ ઓર્ગેનાઇઝેશન્સમાં ઘણી બધી બાબતોને લીધે મીટિંગ રાખવામાં આવે છે. હવે આપણે એની ડેફિનેશન જોવાની છે. બે જ આપી છે, બે લર્ન કરવાની છે. અકોર્ડિંગ ટુ ડેનિયર, company means an organized assembly of persons according to law for transaction of business of common interest. ડેનિયરનું કહેવું એવું છે કે કંપની એટલે ઓર્ગેનાઇઝડ પીપલ, ઓકે, જેને ખબર છે એ લોકો શું કરવા માંગે છે અને એ લોકો એકાબીજાની સાથે ટ્રાન્ઝેક્શન કરે છે, લેતી દેતી કરે છે, કેમ કે બંનેનો ઇન્ટરેસ્ટ જે છે એ કોમન છે. એક જ કારણથી એ લોકો ભેગા થયા છે. એટલે જો તમે પ્રોડક્ટ વેચવા આવ્યા છો તો હું ખરીદવા આવી છું, તો આપણને સેમ પ્રોડક્ટમાં ઇન્ટરેસ્ટ છે એટલે આપણે એની લેતી દેતી કરીએ છીએ. અકોર્ડિંગ ટુ થિલ એન્ડ બોવી, meetings are called to solve problems or share information. એ લોકોનું કહેવું એમ છે કે મીટિંગ એટલે રાખવામાં આવે છે તાકી આપણે કોઈ પ્રોબ્લેમ હોય તો એને સોલ્વ કરી શકીએ, યા કંઈ ઇન્ફોર્મેશન પાસ ઓન કરવી હોય તો એ આપણે કરી શકીએ. પછી સ્ટુડન્ટ્સ આવે છે કોમ્પોનન્ટ્સ ઓફ મીટિંગ. એમાં છે કોન્ટેન્ટ, ઇન્ટરેક્શન એન્ડ સ્ટ્રક્ચર. હવે મીટિંગના ત્રણ મેઇન કોમ્પોનન્ટ હોય છે. Content is the knowledge, information, experience, expertise, opinions, ideas, attitudes, and expectations that each individual brings to a meeting. એટલે દરેક મીટિંગમાં દરેક માણસે શું કહેવું છે, શું કહેવા માંગે છે, કોઈક ઇન્ફોર્મેશન શેર કરે, કોઈક એક્સપિરિયન્સ શેર કરે, કોઈક સેમમાં એક્સપર્ટ છે એ શેર કરે, કોઈક પોતાના આઈડિયા, કોઈક પોતાનું ઓપિનિયન બધું શેર કરતા હોય. એટલે શું શેર કરવા આવ્યા છે એને આપણે કોન્ટેન્ટ કહીએ છીએ. નેક્સ્ટ છે ઇન્ટરેક્શન. Interaction is the way in which the participants work together to deal with the content of a meeting. This includes the feelings, attitudes, and expectations of the participants, which have a direct bearing on cooperation, listening, participation, and trust. ઇન્ટરેક્શન એટલે કે પાર્ટિસિપન્ટ્સ કેવી રીતના ભેગા થઈને કામ કરે છે અને કોન્ટેન્ટ ઉપરથી કેવી રીતના એ લોકો આગળ વધી શકે છે. આમાં એ લોકોના ફિલિંગ્સ, એટીટ્યુડ્સ અને એક્સપેક્ટેશન્સ પણ આવી જાય છે, કેમ કે એના ઉપર જ ડિપેન્ડ કરે છે કે એ લોકો એકાબીજા સાથે કેટલું કોઓપરેટ કરશે, એકાબીજાનું કેટલું સાંભળશે અને એકાબીજા ઉપર કેટલો વિશ્વાસ કરશે. થર્ડ ઇઝ સ્ટ્રક્ચર. Structure is the way in which both the information and the participants are organized to achieve the purpose or objectives of the meeting. સ્ટ્રક્ચર એટલે કે બંને વસ્તુ કેવી રીતના ઓર્ગેનાઇઝ તમે કરી શકો છો ઇન્ફોર્મેશનને અને પાર્ટિસિપન્ટ્સને, જેથી કરીને આપણો જે ઓબ્જેક્ટિવ છે મીટિંગનો એ પૂરો થઈ જાય. એટલે ટૂંકમાં સ્ટ્રક્ચર એટલે ઓર્ગેનાઇઝિંગ. હવે આ આપણે વાત કરી કોમ્પોનન્ટ્સ ઓફ મીટિંગની. હવે આવે છે પ્રી કન્ડિશન્સ ઓફ અ વેલિડ મીટિંગ. એમાં બી થોડાક પોઈન્ટ્સ 7 પોઈન્ટ્સ છે, જેમ કે લીગલ ઓબ્જેક્ટિવ્સ,
convent by proper authority, serving proper notice in proper time, presence of authorized persons, presided over by a chairman, specific agenda and quorum. હવે આ બધા એને આપણે ડિસ્કસ કરશું જ ઓબ્વિયસલી. While meetings may differ in size, content and approach, effective meetings all have the following three elements in common: a distinctive purpose or aim, use of effective communication and a controlled situation. મીટિંગની સાઇઝ કોન્ટેન્ટ તો અલગ અલગ જ રહેવાના છે, પણ બધી જ ઇફેક્ટિવ મિટિંગમાં ત્રણ વસ્તુ તો કોમન હોય જ છે. કેમ કે એક એમ હોવો જોઈએ મીટિંગ બોલાવવાનો, એમાં ઇફેક્ટિવ કમ્યુનિકેશન થવું જોઈએ અને મીટિંગની સિચ્યુએશન તમારા કંટ્રોલમાં હોવી જોઈએ. જો આ ત્રણ વસ્તુ રહે છે તો તમારી મીટિંગ ઇફેક્ટિવ જ રહેવાની છે. આ સિવાય પણ આ 7 બાબત આપણે જે હમણાં નામ લીધા એ પણ ડિપેન્ડ કરે છે. જેમ કે લીગલ ઓબ્જેક્ટિવ્સ. એની મીટિંગ મસ્ટ હેવ લીગલ ઓબ્જેક્ટિવ્સ. Meetings on illegal or unethical purposes cannot be valid in the eye of law. તમે મીટિંગ બોલાવો છો એ બાબત જે છે એ લીગલ હોવી જોઈએ. જો ઇલીગલ બાબતે તમે મીટિંગ બોલાવો છો તો એને વેલિડ નો કહેવાય. Convened by proper authority. A valid meeting has a convener who calls it. Convener એટલે જે મીટિંગ રાખે છે. ઓકે, તો એ મીટિંગ જે છે એ એક પ્રોપર ઓથોરિટીએ રાખેલી હોવી જોઈએ. ગમે એ માણસનો મીટિંગ રાખી શકે. થર્ડ ઇઝ serving proper notice in proper time. Notice of a meeting must be served timely by maintaining rules and regulations of the Companies Act. મીટિંગની નોટિસ તમારે પહેલેથી ટાઈમ ઉપર આપી દેવી પડે અને એ ધ્યાન રાખવું પડે કે તમારી કંપનીના કોઈ પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ તૂટતા નથી. Presence of authorized persons. To make a meeting valid, person who is entitled to present in a particular type of meeting should be present in the meeting. મીટિંગને વેલિડ કરવા માટે જે માણસોને આપણે ઇન્વાઇટ કર્યા હોય, જે લોકોની ઓથોરિટી હોય, એ લોકોને ત્યાં પ્રેઝન્ટ હોય તો જ મીટિંગ વેલિડ ગણાય છે. Presided over by a chairman. A valid meeting should be presided over by a chairman who will be selected by the members. The chairperson is a leader who directs the meeting. ચાલુ ચેરમેન જ કરવી પડે છે અને ચેરમેન જ મીટિંગના મેમ્બર્સને સિલેક્ટ કરે છે. અને એકચ્યુઅલી ના એવું હોય કે મેમ્બર્સ જે હોય એ એમાંથી પોતાનામાંથી એકને ચેરમેન બનાવે છે અને એ ચેરમેન જે હોય છે એ જ મીટિંગને આગળ વધારે છે. નેક્સ્ટ ઇઝ સ્પેસિફિક અજેન્ડા. A detailed agenda should be prepared before the meeting and the meeting should be operated by following agenda. મીટિંગની પહેલાં એક ડિટેલ્ડ અજેન્ડા બનાવી લ્યો કે આપણે આ મીટિંગમાં શું બધું ડિસ્કસ કરશું અને કેવી રીતના પ્રોસીડ કરશું અને મીટિંગ વખતે એને ફોલો કરો. Quorum. Quorum is the minimum number of persons that must be present in the meeting to make it valid. હવે 2 જણા આવ્યા હોય તો એને મીટિંગ આપણે ન કહી શકીએ. એટલે મીટિંગની જરૂરિયાત હિસાબે ફિક્સ નંબર, મિનિમમ નંબર સેટ કરવામાં આવે છે કે જો આટલા લોકો ત્યાં હાજર હશે તો જ મીટિંગને વેલિડ કહેવાશે. એટલે એને આપણે કહીએ છીએ કોરમ. હવે સ્ટુડન્ટ્સ આવે છે એડવાન્ટેજીસ ઓફ મીટિંગ. ડેમોક્રેટિક પ્રોસેસ, ઇમ્પ્રૂવ ડિસિઝન, પાર્ટિસિપેટિવ મેનેજમેન્ટ, હેલ્પ ઇન કોઓર્ડિનેશન, સેવ્સ ટાઈમ એન્ડ કલેક્ટિવ એન્ડ યુનાઇટેડ અપ્રોચ. એટલે ડેમોક્રેટિક પ્રોસેસમાં આવે છે મીટિંગ ઇઝ અ ડેમોક્રેટિક પ્રોસેસ ઓફ ટેકિંગ ડિસિઝન. None can blame other for the decision because it is taken in presence of all the members. Democratic process of taking decision એટલે કે બધાય એમાં સહભાગી છે. કોઈ એકબીજા ઉપર બ્લેમ ન કરી શકે કે તારા લીધે આવું થયું, કેમ કે બધાયની હાજરીમાં જ ડિસિઝન લેવામાં આવે છે. એટલે કોઈની ઉપર બ્લેમ આપણે ન કરી શકીએ. સેકન્ડ છે ઇમ્પ્રૂવ ડિસિઝન. Improved decision can be taken through meeting because every matter is discussed considering its pros and cons
and nothing is left over unconsidered. આમાં તમે વધારે સરખી રીતના ડિસિઝન લઈ શકો કેમ કે બધી જ બાજુના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ તમે પારખો છો. કોઈ વસ્તુ તમારા ધ્યાનમાં ન આવે પણ મીટિંગમાં હાજર બીજા કોઈ વ્યક્તિના ધ્યાનમાં આવી જાય, જેથી કરીને કોઈ બાજુને આપણે મૂકતા નથી, બધી બાજુને સરખી રીતના પારખીએ છીએ અને પછી જ આપણે ડિસિઝન લેતા હોઈએ છીએ. થર્ડ ઇઝ પાર્ટિસિપેટિવ મેનેજમેન્ટ. Participative management can be materialized through meeting, or all the departmental heads and supervisors may sit together for taking decision. બધા જ આમાં પાર્ટિસિપેટ કરે છે, સ્પેશિયલી બધા ડિપાર્ટમેન્ટના જે હેડ હોય છે અને સુપરવાઇઝર જે હોય છે એ છેલ્લે ભેગા બેસીને એક ફાઇનલ ડિસિઝન લેતા હોય છે. હેલ્પ એન્ડ કોઓર્ડિનેશન. Meeting can help for coordinating the work as a whole because all the parties or members are present in the meeting. આમાં બધા કોઓર્ડિનેટ કરીને વર્ક કરતા હોય કેમ કે મીટિંગમાં બધા ભેગા થયા જ હોય એટલે બધા એમાં પાર્ટિસિપેટ કરવાના હોય એટલે બધા મળીને એક સાથે કામ કરતા હોય છે. ફિફ્થ, saves time. Meeting can convey information to a large gathering at a time. Since one can meet a number of people at a time interactively, a meeting can save time. મીટિંગથી બહુ બધો ટાઈમ બચી જાય છે કેમ કે આમાં ઘણા બધા માણસો એક સમયે એક સાથે ભેગા થઈ જાય છે એટલે અલગ અલગને મળવાની જરૂર નથી પડતી, જેથી કરીને મીટિંગ કરવાથી ટાઈમ બચે છે. Collective and united approach. Provide necessary information to a group of people, report on some incidents or activities, create involvement and interest, formulate policies, facilitates development of new ideas and proper decision making through collective and united approach. એનાથી શું થાય છે, એક ગ્રુપ ઓફ પીપલને તમે જેટલી જરૂરની ઇન્ફોર્મેશન હોય છે એ આપી દો છો, અમુક એક્ટિવિટીઝના રિપોર્ટ આપી દો છો, બીજા લોકોની ઇન્ટરેસ્ટ શું છે એના વિશે જણાવો છો, પોલિસી બધા ભેગા મળીને બનાવો છો, નવા નવા આઈડિયાઝ ડેવલપ કરો છો અને આ બધુંય કામ બધા મળીને કરો છો એટલે કલેક્ટિવ તમે રહ્યો છો, યુનાઇટેડ રહ્યો છો, કોઈ તમને ભાંગી ન શકે કેમ કે બધાની ઇન્વોલ્વમેન્ટમાં જ તમે કોઈ પણ ડિસિઝન લીધેલો હોય છે. તો સ્ટુડન્ટ્સ, આ હતી એડવાન્ટેજીસ મીટિંગની. હવે છે ડિસએડવાન્ટેજીસ ઓફ મીટિંગ્સ. ફર્સ્ટ, ટાઈમ કન્ઝ્યુમિંગ, કોસ્ટલી, formalities, inefficient chairing and inability to arrive at a decision. તો ટાઈમ કન્ઝ્યુમિંગ શું કહેવા માંગે છે? Meeting takes much time to take decision. We know that to hold a meeting is very time consuming. હવે મીટિંગમાં ડિસિઝન ઉપર પહોંચતા બહુ ટાઈમ લાગી જાય કેમ કે બધાય કદાચ એક જ વાતથી સહેમત નથી હોતા એટલે બધાય ન માને ત્યાં સુધી તમે ડિસિઝન ન લઈ શકો એટલે મીટિંગમાં ડિસિઝનમાં ખૂબ ટાઈમ લાગી જાય છે. સાથે સાથે મીટિંગની આખી પ્રોસેસ કરવી, પહેલેથી મીટિંગ પ્લાન કરવાથી લઈને એમાં પણ ખૂબ ટાઈમ લાગી જાય છે. સેકન્ડ, કોસ્ટલી. મીટિંગ્સ આર એક્સપેન્સિવ ટુ અરેન્જ. They require a place, paperwork, prior communication and traveling by the attendees. મીટિંગ્સ થોડી કોસ્ટલી પણ પડે છે કેમ કે એના માટે એક જગ્યા જોઈએ, પેપરવર્ક કરવું પડે, પહેલેથી બધાને બોલાવવા પડે, બધાએ ત્યાં ટિકિટ લઈને પહોંચવું પડે જો બહારગામ હોય તો, એટલે થોડુંક એક્સપેન્સિવ પણ થઈ જાય છે. નેક્સ્ટ છે ફોર્મેલિટીઝ. There are many formalities that need to be fulfilled before, during and after conducting a meeting. Preparing a notice, agenda, minutes, regulations, presentations are needed for a valid meeting. A મીટિંગની પહેલાં, મીટિંગ દરમિયાન અને મીટિંગ પછી ઘણી બધી ફોર્મેલિટીઝ હોય છે જે પૂરી કરવી પડતી હોય છે, જેમ કે પહેલાં નોટિસ બનાવો, અજેન્ડા બનાવો, મીટિંગ ચાલતી હોય ત્યારે એના મિનિટ્સ લખો, રૂલ્સ રેગ્યુલેશન્સ બનાવો, પ્રેઝન્ટેશન્સ બનાવો તો તમે પ્રેઝન્ટ કરી શકો મીટિંગમાં. આ બધી વસ્તુ તમારે કરવી પડતી હોય છે. નેક્સ્ટ છે inefficient chairing. Sometimes it becomes very difficult for the speaker or chairman to take control over the meeting. A meeting is piloted by the chairperson and his lack of skill or his personal failings or biases may fail a meeting.
ઘણી વખત કોઈ સ્પીકર યા ચેરમેન માટે મીટિંગને કંટ્રોલ કરવું ડિફિકલ્ટ થઈ જતું હોય છે, અને જો ચેરપર્સન યા ચેરમેન પાસે પ્રોપર સ્કિલ્સ ન હોય તો મીટિંગ ફેલ પણ થઈ જતી હોય છે. નેક્સ્ટ છે inability to arrive at a decision. Multiplicity of views and personal opinions or stubbornness on the part of some members may be detrimental in arriving at a proper decision at the end of a meeting. Sometimes, lack of preparation among members or lack of interactive or participative spirit may also block the decision making process. બધાના અલગ અલગ ઓપિનિયન હોય છે અને અમુક લોકો જિદ્દી પણ હોય છે, જેથી કરીને પ્રોપર ડિસિઝન ટાઈમ ઉપર લઈ નથી શકાતો. ઘણી વખત તૈયારી ન થઈ હોય યા બધા સરખું પાર્ટિસિપેટ ન કરતા હોય તો પણ ડિસિઝન લેવામાં બહુ ટાઈમ લાગી જાય છે યા ડિસિઝન લઈ શકાતો નથી. તો આ છે તમારા મીટિંગના થોડા ઘણા ડિસએડવાન્ટેજીસ. નેક્સ્ટ છે સ્ટુડન્ટ્સ, purposes of meetings. પણ એની પહેલાં આપણે હજી એક વસ્તુ કરવાની છે, એ છે kinds of meetings. A meeting is a coming together of 2 or 3 or more people to exchange information in a planned manner and discuss issues set out before them to arrive at decisions, solve problems, etc. The kind of meeting to be conducted depends upon the purpose of the meeting. મીટિંગ એટલે કે 2-3 યા વધારે લોકો એકસાથે ભેગા થાય છે, ઇન્ફોર્મેશન એક્સચેન્જ કરે છે, પહેલેથી પ્લાન હોય છે, એમાં ડિસ્કશન કરવામાં આવે છે શું પ્રોબ્લેમ છે અને કેવી રીતના સોલ્વ કરશું. હવે કઈ ટાઈપની મીટિંગ છે એ તો પર્પસ ઉપર જ ડિપેન્ડ કરે છે. એટલે થોડા ઘણા પર્પસ છે. To reach a common decision or agreement, to solve a problem, to understand a situation, to inform, explain or present ideas, to give and get feedback on new ideas, to give training, to plan and prepare for action, to resolve differences and misunderstandings, to generate enthusiasm and seek cooperation, to review past performance and evaluate it, to create a feeling of continuity and solidarity in a body's working. એટલે કે મીટિંગ્સનો પર્પસ હોય છે યા એક કોમન ડિસિઝન લેવું યા પ્રોબ્લેમ સોલ્વ કરવી યા કોઈ સિચ્યુએશનને સમજવા યા કંઈક ઇન્ફોર્મ કરવા યા પોતાના આઈડિયા બતાડવા, ફીડબેક લેવા દેવા, ટ્રેનિંગ આપવા માટે, કોઈ એક્શન માટેની તૈયારી કરવા, મિસઅન્ડરસ્ટેન્ડિંગ દૂર કરવા, બધાને મોટિવેટ કરવા, પાસ્ટ પરફોર્મન્સ આપણું કેવું રહ્યું એ જોવા માટે, યા પછી બધાએ આપણે ભેગા છીએ અને ભેગું મળીને કામ કરવાનું છે એવી ફિલિંગ લઈ આવવા માટે. એટલે કે મીટિંગ્સ હવે ઘણા બધા ટાઈપની હોઈ શકે છે, જેમ કે ફોર્મલ, ઇન્ફોર્મલ, ઇન્ફોર્મેટિવ, કન્સલ્ટેટિવ ઓર ઇનોવેશન, executive or decision making, status update, team building, standing, emergency. આ બધી ટાઈપની હોઈ શકે છે અને આપણે આ બધાને સ્ટડી પણ કરવાનું છે. સ્ટાર્ટ આપણે કરીએ ફોર્મલ મીટિંગથી. There are set rules for convening it and conducting it with a written record of the proceedings. It requires a notice, which is a call and invitation to attend it. It has an agenda or list of things to deal with, and the outcome is systematically written in the form of minutes. આમાં ઘણા બધા રૂલ્સ હોય છે મીટિંગ બોલાવવા માટે અને કન્ડક્ટ કરવા માટે, અને બધી વસ્તુ લખાણમાં જ કરવામાં આવતી હોય છે. એક નોટિસ પહેલાં આપવી પડે છે, ઇન્વાઇટ કરવું પડે છે મીટિંગમાં બોલાવવા માટે. પહેલેથી અજેન્ડા લખેલો હોય છે કે આપણે શું બધું ડિસ્કસ કરવાના છીએ, અને રિઝલ્ટ આવે એ પણ લખેલું હોય છે. મીટિંગમાં શું ડિસ્કસ થયું એ પણ મિનિટ્સમાં લખેલું હોય છે. આને કહેવાય ફોર્મલ મીટિંગ. Informal meeting can be without any written notice. For instance, a staff union meeting in the lunchroom to discuss a picnic.
ઇન્ફોર્મલ મિટિંગમાં કોઈ રિટન નોટિસની જરૂર નથી. એક્ઝામ્પલ આપ્યું છે કે કોઈ બી સ્ટાફ ભેગું થઈ શકે કે ચલો આપણે પિકનિકમાં જઈએ, તો એના માટે કોઈ ફોર્મલ મિટિંગ બોલાવવાની જરૂર નથી. નેક્સ્ટ ટાઈપ છે ઇન્ફોર્મેટિવ. Inform attendees about a specific issue or to give or share information to the participants about a new scheme, product, etc. These are the most straightforward meetings where one member, usually the chairperson, has factual information or a decision which affects all those present, which he or she wishes to communicate. Such meetings tend to be formal as the aim is to give the members a real understanding and to discuss any implications or how to put such information to best use. ઇન્ફોર્મેટિવ મિટિંગમાં શું હોય છે કે બધા જેટલા લોકો ભેગા થયા છે બધાને કોઈ સ્પેસિફિક ઇશ્યુ વિશે આપણે ઇન્ફોર્મ કરીએ છીએ યા ઇન્ફોર્મેશન શેર કરીએ છીએ. જેમ કે નવી સ્કીમ કાઢતા હોય, નવું પ્રોડક્ટ કાઢવાના હોય તો એના વિશે જાણકારી આપીએ છીએ. સ્ટ્રેટ ફોરવર્ડ વાત કરવાની હોય છે જ્યાં એક જ મેમ્બર, યુઝ્યુઅલી ચેરપર્સન, બધી ઇન્ફોર્મેશન યા ડિસિશનને શેર કરે છે. ઓકે, આવી બધી મીટિંગ્સમાં એમ ખાલી એટલો હોય કે મેમ્બર બધી વાતને સમજશે અને જો કંઈ પ્રોબ્લેમ હોય તો એને ડિસ્કસ કરશે. આ ઇન્ફોર્મેશનને યુઝ કરવાની હોય છે, બસ ખાલી ઇન્ફોર્મેશન આપવા પૂરતાની વાત હોય છે. નેક્સ્ટ છે કન્સલ્ટેટિવ ઓર ઇનોવેશન મીટિંગ્સ. These are one of the most important kind of meetings which used to discuss a specific policy or to solve a problem and can be used to get participants' views of such a policy or idea. During innovation meetings, team members get to brainstorm and share ideas. An example could be review a current policy, state its deficiencies, suggest change, stress the advantages of such change, admit any weaknesses, or invite comments. એટલે આમાં શું હોય છે, આ સૌથી ઇમ્પોર્ટન્ટ કાઇન્ડની મિટિંગ હોય છે જ્યાં આપણે કોઈ પોલિસી યા કોઈ પ્રોબ્લેમને ડિસ્કસ કરીએ છીએ અને જાણીએ છીએ કે બધાયનું આના વિશે શું વિચારવું છે. ઇનોવેશન મિટિંગ્સમાં બધા પાર્ટિસિપન્ટ્સ જે છે, મેમ્બર્સ જે છે એ નવા નવા આઈડિયા ગોતી આવે છે. જેમ કે આપણે કોઈ કરંટ આપણી પોલિસી હોય એ જોવું હોય કે એવું કામ કરતી હોય તો એના માટે આપણે આ રાખી શકીએ. એમાં શું વાંધા પડે છે એટલે કે ડેફિશિયન્સીસ, એના માટે બોલાવી શકીએ. કંઈ ચેન્જના સજેશન્સ માટે બોલાવાય. એ ચેન્જ લઈ આવવાથી શું ફાયદા થશે, એનાથી વીકનેસ આપણને શું પડશે અને કરાય કે ન કરાય એવી કોમેન્ટ્સ પણ આપણે એમાં ડિસ્કસ કરી શકીએ છીએ. Next છે executive or decision making meetings. This is the most common meeting type in which decisions are taken by those empowered to do so. When there's clear consensus on the meeting's purpose before the meeting, it's easier to focus on the decision making during the meeting. These types of meetings tend to follow an established method or procedure. Description of problem, analysis of problem, draw out ideas, decide which is best, reach conclusions. આમાં એવું કહેવાય છે કે સૌથી કોમન ટાઈપની મિટિંગ આ જ હોય છે જ્યાં ડિસિશન્સ લેવામાં આવે છે. ઓકે, હવે અહીંયા પહેલેથી નક્કી જ હોય છે કે આપણે મિટિંગમાં શું કરવાનું છે, એટલે મિટિંગમાં કોઈ ડિસ્ટ્રેક્શન નથી રહેતું, ડિસિશન ઉપર જ આપણે ફોકસ કરવાનું હોય છે. આમાં એક પ્રોસેસ હોય એ જ ફોલો થતી હોય કે પહેલાં પ્રોબ્લેમ ડિસ્ક્રાઈબ કરીએ, પછી પ્રોબ્લેમને એનાલાઇઝ કરીએ, પછી આઈડિયાઝ કાઢીએ, એ આઈડિયાઝમાંથી નક્કી કરીએ કે કયો બેસ્ટ આઈડિયા છે અને પછી કન્ક્લુઝન એટલે કે ફિક્સ કરી દઈએ. નેક્સ્ટ છે સ્ટેટસ અપડેટ મીટિંગ્સ. Status update meetings are all about sharing project updates and keeping your team on top of decisions in your organization. For this meeting, it is important to update participants about the issue before the meeting and remind them what outcomes you want for a particular project. સ્ટેટસ અપડેટ મિટિંગમાં શું હોય છે કે તમે પ્રોજેક્ટ ક્યાં તમારું પહોંચ્યું એની અપડેટ આપો છો આખા ટીમને, અને જેથી કરીને એ લોકો ડિસિશન આરામથી લઈ શકે. આ મિટિંગમાં ઇમ્પોર્ટન્ટ એ જ હોય છે કે પાર્ટિસિપન્ટને આપણે કોઈ ઇશ્યુ ઊભો થાય
એના વિશે રિમાઇન્ડ કરી દઈએ અને એનાથી શું કરી શકીએ છીએ, આપણે કયા પ્રોજેક્ટ ઉપર ધ્યાન આપી શકીએ છીએ વધારે, એ પણ આમાં નક્કી કરી શકાય છે. ફિફ્થ છે ટીમ બિલ્ડિંગ મીટિંગ્સ. Team building meetings help your team work better together. Team building meetings can include anything from discussions to games and motivational speakers. When holding team building meetings, there are a few things you need to rethink about. Who do you invite? Your entire team, departments, or working groups? What kind of meeting do you want to hold? What's the purpose of your meeting? Improving teamwork, increasing happiness at the workplace, or something else? ટીમ બિલ્ડિંગ મીટિંગ એટલે કે તમારી ટીમને વધારે સારું કામ કરી શકાય એના માટે તમે પ્રોત્સાહન આપો છો. ડિસ્કશન થઈ શકે, ગેમ્સ રમાડી શકો, મોટિવેટ કરી શકો સ્પીકર્સને બોલાવીને. હવે આમાં ઘણી વસ્તુ વિચારવા જેવી છે કે તમે કોને બોલાવશો, તમારી આખી ટીમને, ડિપાર્ટમેન્ટને, યા જે લોકો સાથે કામ કરતા હોય છે એને. કેવા ટાઈપની મીટિંગ તમારે રાખવી છે, શું કામે રાખવી છે, ટીમવર્ક સુધારવા માટે કે પછી એમ્પ્લોઈઝને ખુશ કરવા માટે કે પછી બીજું કોઈ કારણ છે. આવું વિચારીને પછી મીટિંગ રાખવામાં આવતી હોય છે. સિક્સ્થ ટાઈપ ઇઝ સ્ટેન્ડિંગ મીટિંગ. This is a meeting that takes place on a regular basis, either weekly or fortnightly, with the manager with regards to any project that is in progress. These meetings last till the completion of the project and they have general format for agenda and minutes. Standing meeting એટલે કે જે એવરી વીક યા હર 15 દિવસે એટલે કે ફોર્ટનાઇટલી તમારા મેનેજરની સાથે રાખવામાં આવતી હોય છે કે તમારું પ્રોજેક્ટ ક્યાં પહોંચ્યું છે. જ્યાં સુધી પ્રોજેક્ટ પૂરું ન થાય ત્યાં સુધી આ મીટિંગ્સ રેગ્યુલરલી થતી જ હોય છે અને એની પ્રોપર ફોર્મેટ હોય છે જે ફોલો કરવામાં આવે છે. એના પછી છે લાસ્ટ ટાઈપ ઇમરજન્સી મીટિંગ. અ મીટિંગ હેલ્ડ ઓલ ઓફ અ સડન without much prior notice to address any crisis, internal or external to the organization. All members of the team are required to attend the meeting. આમાં કોઈ નોટિસ નથી હોતી, અચાનક કંઈક પ્રોબ્લેમ આવી જાય છે તો એને ડિસ્કસ કરવા આપણે આ મીટિંગ રાખીએ છીએ. બધાય મેમ્બર્સ માટે કમ્પલસરી છે આ મીટિંગને અટેન્ડ કરવું. In practice, most of the meetings serve more purposes than one. While each type of meeting has its own goals and objectives, there are certain things that combine them. Most importantly, they all require you to plan ahead and hold meetings according to your organization's individual needs. હવે કોઈ પણ એક મીટિંગની એક જ વાત નથી હોતી, ઘણા બધા પાસા હોય છે અને ઘણી બધી બાબતથી આપણે મીટિંગ રાખવામાં આવીએ છીએ, પણ પ્લાનિંગ કરવું ખૂબ જ જરૂરી છે. તો આ હતી કાઇન્ડ્સ ઓફ મીટિંગ્સ. નેક્સ્ટ છે પ્લાનિંગ એન્ડ ઓર્ગેનાઇઝેશન ઓફ મીટિંગ્સ. It is estimated that worldwide millions of meetings are conducted every day and their number and usefulness is on the rise. That is why, although many negative remarks are made about the use of meetings, on the whole, we find that meeting is a useful device of collective decision taking and action. Thus, meetings are important for various purposes. However, the more important point to be considered before actually planning an organization of meeting is, do you really need a meeting? માનવામાં આવે છે કે વર્લ્ડ વાઇડ એવરી ડે મિલિયન્સ ઓફ મીટિંગ ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે અને વધતું જ જાય છે આનું નંબર. એટલે આના વિશે જેટલી નેગેટિવ વાત કહો એ કંઈ કામની નથી, કેમ કે આ ખૂબ જ યુઝફુલ છે. મીટિંગ અલગ અલગ કારણોથી રાખવામાં આવે છે, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે શું તમને ખરેખર મીટિંગની જરૂર છે. એ વસ્તુ ધ્યાન રાખવી કે ખરેખર મીટિંગની જરૂર છે. Too many times meetings are scheduled unnecessarily. Meetings કામ વગર નહીં રાખવાની. Take some time to figure out what it will take to conduct a meeting successfully in order to achieve the goal or realize the purpose of the meeting. Before calling for a meeting, it is important to be clear about the purpose of the meeting, how many times it is required to conduct a meeting to realize a specific goal, what preparations are required to conduct the meeting successfully. ઘણી બધી વખત જોવામાં આવે છે કે કામ વગર મીટિંગ રાખવામાં આવે છે, આપણે એવું નથી કરવાનું.
પહેલાં થોડોક ટાઈમ લ્યો, ફિગર આઉટ કરો કે મીટિંગ સક્સેસફુલ કરવા માટે, આપણો ગોલ પૂરો કરવા માટે શું કારણ હોઈ શકે મીટિંગનો. મીટિંગ બોલાવવા પહેલાં પર્પસ ખબર હોવી જોઈએ. કેટલી વાર લાગશે યા કેટલી વખત મીટિંગ બોલાવવી પડશે એ પણ ખબર હોવી જોઈએ અને એની તૈયારી પણ કરેલી હોવી જોઈએ. મીટિંગ પ્લાન કરવા માટે પર્પસ, પાર્ટિસિપન્ટ, સ્ટ્રક્ચર, લોકેશન, એજન્ડા, રિસ્પોન્સિબિલિટીઝ, ઇન્વિટેશન એન્ડ કન્ફર્મેશન અને પ્રિપરેશન આ બધાની જરૂર પડતી હોય છે. If one really needs to conduct a meeting, it is necessary to plan for the meeting before actually organizing it to ensure effective and successful meetings. One must consider the below mentioned points while planning a meeting. જો ખરેખર મીટિંગ બોલાવવાની જ હોય છે તો પહેલાં એને પ્લાન કરવી પડે છે મીટિંગ ઓર્ગેનાઇઝ કર્યા પહેલાં. એના માટે ઘણા બધા ફેક્ટર્સ જેમ મેં કીધા એમ છે. So first is purpose. Plan meetings with purpose. Clarifying the purpose of your meeting is the first and most important planning step. This will drive all the other elements of your preparation for the meeting. Define the purpose or objectives of the meeting. Do you need to make a decision, solve a problem, or inform your team about a new initiative? સૌથી પહેલાં પ્લાનિંગ સ્ટાર્ટ થાય છે પર્પસથી. શું કામ મેં મીટિંગ બોલાવી છે એ પર્પસ ક્લિયર કરો. ઓકે, શું તમારે ડિસિઝન લેવો છે, કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવી છે, યા પછી કોઈ નવી ઇનિશિયેટિવ યા નવું સ્ટાર્ટ તમે કરો છો એના વિશે તમારી ટીમને ઇન્ફોર્મ કરવું છે. શું કરવું છે તમારે મીટિંગમાં, શું કામે બોલાવી છે. સેકન્ડ છે પાર્ટિસિપન્ટ. Who needs to attend this meeting to accomplish the purpose? Consider who can help you accomplish your goal and who will be affected by the meeting. Meeting's outcome. Identify key decision makers, people who are knowledgeable about or have a stake in the topic at hand, those who need to be informed in order to do their jobs, and anyone who will be required to implement decisions made. કોણે કોણે આ મીટિંગ અટેન્ડ કરવાની જરૂર છે, આ આપણું પર્પસ પૂરું થાય એના માટે. પહેલાં તો ગોલને કન્સિડર કરો અને એ ગોલથી કેટલા લોકો અફેક્ટ થશે એ બધાને મીટિંગમાં બોલાવવાના છે. જેમ કે કોણ ડિસિઝન લઈ શકે છે, કોને એના વિશે જાણકારી છે, પછી કોને એ ઇન્ફોર્મેશનનું કામ છે અને કોની પાસે આપણે ડિસિઝન ઇમ્પ્લિમેન્ટ કરાવવો છે, આ બધાની મીટિંગમાં હાજરી હોવી જરૂરી છે. થર્ડ ઇઝ સ્ટ્રક્ચર. You will need to decide what communication tool will work best to realize the purpose of the meeting. Think on how should the meeting be organized to best accomplish the purpose. Some techniques may include guest speakers, videos, brainstorming sessions, panel sessions, discussion groups, demonstrations, etc. Whatever technique is selected, it should have the greatest impact on the participants to attain the meeting objective. Considering the size of meeting is also important. Keep problem solving meetings small, that is around 8 people. Include more people for brainstorming, that is as many as 18. હવે સ્ટ્રક્ચર નક્કી કરવું પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે સ્ટુડન્ટ્સ, કે કયું કમ્યુનિકેશન ટૂલ આપણે યુઝ કરશું તો બેસ્ટ લાગશે આપણું મીટિંગનું પર્પસ ફૂલફિલ કરવા માટે. મીટિંગને કેવી રીતના ઓર્ગેનાઇઝ કરવું જોઈએ, તો અમુક ટેકનિક છે કે ગેસ્ટ સ્પીકરને બોલાવો, વિડીયો યુઝ કરો, બ્રેઇનસ્ટોર્મિંગ સેશન્સ રાખો એટલે કે એ લોકોના આઈડિયા જનરેટ કરવા દો, પેનલ સેશન્સ રાખો, ગ્રુપ ડિસ્કશન કરો. ગમે તે ટેકનિક સિલેક્ટ કરો પણ એનું રિઝલ્ટ મેક્સિમમ આવે એની ધ્યાન રાખો. આની સાથે સાથે મીટિંગની સાઇઝ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જેમ કે કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવી હોય તો એમાં ઘણા બધાની જરૂર ન હોય, ઓથોરિટીની જ જરૂર હોય, તો 8 માણસની મીટિંગ ઘણી થઈ રહી એમ. પણ કોઈ નવા આઈડિયા જોતા એટલે કે બ્રેઇન સ્ટોર્મિંગ કરવું હોય તો આઈડિયા તો ગમે એની પાસે આવી શકે, જરૂરી નથી કે ઓથોરિટી પાસે જ આવે. તો એના માટે 18 જણા સુધીની તમે મીટિંગ રાખી શકો છો. નેક્સ્ટ પોઈન્ટ છે લોકેશન એન્ડ ટાઈમ. Select a meeting place that best matches the participants' needs and objective and the meeting structure. When planning where to meet, give consideration to size, comfort, accessibility, adequate parking, room environment, equipment needs, etc.
Choosing a meeting time depends on the availability of participants and meeting facilities. The anticipated length of the meeting should also be a factor in deciding when to schedule the meeting. એટલે કે મીટિંગની પ્લેસ પાર્ટિસિપન્ટની નીડ્સ ઉપર ડિપેન્ડ કરે છે, ઓબ્જેક્ટિવ ઉપર ડિપેન્ડ કરે છે, અને આપણે કેવું સ્ટ્રક્ચર રાખ્યું છે એની ઉપર ડિપેન્ડ કરે છે. ક્યાં મળવું એ તમે જ્યારે વિચારો છો તો પહેલાં સાઇઝ, કમ્ફર્ટ, એક્સેસિબિલિટી, પાર્કિંગ છે કે નહીં, રૂમ સરખો છે કે નહીં, બધી વસ્તુ જોવી પડે છે. મીટિંગ ટાઈમ માટે બધાય પાર્ટિસિપન્ટને ફાવે છે કે નહીં, અને ફેસિલિટી આપણે જે જોઈએ છીએ એ પણ ત્યારે અવેલેબલ છે કે નહીં જોવું પડે છે. લેન્થ ઓફ ધ મીટિંગ પણ એક બહુ મોટો ફેક્ટર બની જાય છે. તો સ્ટુડન્ટ્સ, આજે આપણે આ 4 પ્લાનિંગના એલિમેન્ટ્સ સ્ટડી કર્યા. નેક્સ્ટ સેશનમાં આપણે 5th એલિમેન્ટ અજેન્ડા, રિસ્પોન્સિબિલિટીઝ, ઇન્વિટેશન એન્ડ કન્ફર્મેશન, પ્રિપેરેશન, આ બધા સ્ટડી કરશું. અને છેલ્લો ટોપિક આપણો આ ચેપ્ટરમાંથી રહી જાય છે એ છે હાઉ ટુ રન ઇફેક્ટિવ મીટિંગ્સ. એ કરીને આ ચેપ્ટર પૂરું કરીને એક લાસ્ટ ચેપ્ટર લેંગ્વેજ સ્કિલ્સ છે એ સ્ટાર્ટ કરશું. ઓકે, સો લેટ અસ એન્ડ ધીસ સેશન હિયર and I will see you all in the next session.